Today I am going to discuss Ergosterol biosynthesis inhibitors. It is a class of antifungal drugs. Previously we have already discussed about fatty acid and antifungal antibiotic of antifungal class. Now these are the agents which interfere with ergosterol biosynthesis. Ergosterol biosynthesis inhibitors include basically two categories of drug, azoles and allylamines and other spelling epoxidase inhibitors. Drug or example of this class we have already discussed during the classification. Now ergosterol, what is ergosterol? Ergosterol is an important essential molecule present in the fungal cell wall which provide the rigidity to the fungal cell and make the cell નોર્મલ ફંક્શનિંગ. ના હવે આગળ આપણે ડ્રગ જોઈએ એ પહેલાં અર્ગોસ્ટેરોલ બાયોસિન્થેસિસ છે એ કઈ રીતે થાય છે એ આપણને ખબર હોવી જોઈએ. અહીંયા આપણે કેટલાક અર્ગોસ્ટેરોલ બાયોસિન્થેસિસના સ્ટેપ, ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે આપણે ડિસ્કસ કરીશું કે જ્યાં આપણી ડ્રગ છે એ ટાર્ગેટ કરે છે. અર્ગોસ્ટેરોલ બાયોસિન્થેસિસ છે એ ઘણું મોટું છે, મલ્ટી સ્ટેપ પ્રોસેસ છે, બરાબર. પણ આપણે અહીંયા એટલા જ સ્ટેપ ડિસ્કસ કરીશું કે જે આપણે અત્યારે ડ્રગ ટાર્ગેટ કરીએ, ડ્રગની મિકેનિઝમ માટે ઇમ્પોર્ટન્ટ છે. તો સ્ટાર્ટ વિથ ધ સ્ક્વેલિન. ઇટ ઇઝ નોન સ્ટીરોઇડલ પ્રિકર્સર હિયર એન્ડ સ્ક્વેલિન epoxidase enzyme act on squalene and forms squalene epoxide. Next, squalene epoxide undergoes cyclization and form lanosterol. Now, lanosterol cytochrome P450, that is 14 alpha demethylase enzyme act and cause demethylation of 14 methyl group and form demethylated lanosterol. અહીં જો સર્કલ કરેલું છે રેડ કે ત્યાં 14 મિથાઇલ ગ્રુપ છે, 14 નંબરના કાર્બન ઉપર 14 પોઝિશન ઉપર જે મિથાઇલ ગ્રુપ પ્રેઝન્ટ છે એ રિમૂવ થાય છે, એનું ડિમિથાઇલેશન થાય છે અને 14 ડિમિથાઇલેટેડ ઇન્ટરમીડિયેટ મળે છે. Now next, on this intermediate 14 reductase enzyme act. 14 reductase એટલે કે 14 અને 15 કાર્બન વચ્ચે જે ડબલ બોન્ડ છે એનું રિડક્શન થાય છે, એટલે કે હાઇડ્રોજનેશન થાય છે એન્ડ હાઇડ્રોજનેટેડ ઇન્ટરમીડિયેટ બને છે. On this intermediate isomerase enzyme act and finally form the ergosterol. Now moves toward the drugs. The first in a class છે azoles. એના એક્ઝામ્પલ્સ ઓલરેડી આપણે ક્લાસિફિકેશનમાં ડિસ્કસ કરી લીધા છે. તો પણ અહીંયા જોઈએ ઇમિડાઝોલ્સ છે એના એક્ઝામ્પલ છે મિકોનાઝોલ, ઇકોનાઝોલ, કોટ્રીનાઝોલ, એ બધા ઇમિડાઝોલ ડેરિવેટિવ છે. એના સ્ટ્રક્ચર્સ પણ અહીંયા આપેલા છે. કીટોકોનાઝોલ, બરાબર. ટ્રાયાઝોલ ડેરિવેટિવમાં એક્ઝામ્પલ છે ફ્લુકોનાઝોલ, બરાબર. ઇમિડાઝોલ ડેરિવેટિવ્સ કન્ટેન ઇમિડાઝોલ રિંગ in its chemical structure and triazole derivatives contain triazone ring. Next, structural features. હવે આ જે ઇમિડાઝોલ ડેરિવેટિવ્સ છે એમાં ફર્સ્ટ મેમ્બર છે ક્લોટ્રીમાઝોલ એન્ડ મિકોનાઝોલ. These are the first derivative of imidazole derivative and they are the highly substituted imidazole derivatives. હવે after this molecule, structural activity relationship studies are studied that imidazole ring could be replaced with the bioisosteric ring triazole. કે 1, 2, 4 triazole ring છે એને imidazole ring થી રિપ્લેસ કરી શકાય, બરાબર. તો પણ એની કોઈ એક્ટિવિટીમાં ચેન્જીસ એટલે કે એડવર્સલી ઇફેક્ટ નથી કરતો, બરાબર. એની એક્શન છે એ સચ રહે છે. તો ઇમિડાઝોલ રિંગ છે એના બદલે આપણે ટ્રાયાઝોલ રિંગને સબસ્ટિટ્યુટ કરી શકીએ અને એનું એક્ઝામ્પલ આપણે આગળ જોયું ફ્લુકોનાઝોલ, બરાબર, કે જેમાં ટ્રાયાઝોલ રિંગ છે. અને પહેલા જે મેમ્બર હતા અઝોલ્સના ઓલ આર ધ ઇમિડાઝોલ ડેરિવેટિવ, બરાબર. તો એને દેટ્સ વાય કોમનલી નેમ આપવામાં આવ્યું છે અઝોલ્સ, બરાબર. તો ધીસ અઝોલ્સ કન્ટેન 5 મેમ્બર એરોમેટિક રિંગ, બરાબર, containing either 2 nitrogen or 3 nitrogen atom, બરાબર. 5 મેમ્બર રિંગ છે એમાંથી either 2 નાઇટ્રોજન હોવા જોઈએ અથવા તો 3 નાઇટ્રોજન હોવા જોઈએ. બંને કેસમાં એક્ટિવિટી છે એ સારી આપે છે. તો જ્યારે ડેરિવેટિવ્સ છે એમાં 2 નાઇટ્રોજન પ્રેઝન્ટ છે, ધે આર ધ ઇમિડાઝોલ ડેરિવેટિવ્સ. એન્ડ જ્યારે 5 મેમ્બર રિંગ છે એમાં
3 નાઇટ્રોજન પ્રેઝન્ટ હશે તે આર ધ ટ્રાયઝોલ ડેરિવેટિવ્સ. નેક્સ્ટ પોઈન્ટ આપણે જોઈએ સ્ટ્રક્ચરલ ફીચર્સમાં. તો એક કોમન છે કે કોઈ પણ અઝોલ્સ લઈ લો, ઇમિડાઝોલ ડેરિવેટિવ કે ટ્રાયઝોલ ડેરિવેટિવ, એમાં જે એનો ફર્સ્ટ નાઇટ્રોજન છે એની જોડે જ સાઇડ ચેન અટેચ થયેલી હોય. બરાબર, એક્ઝામ્પલમાં પણ આપણે જોયું, સ્ટ્રક્ચરમાં પણ એમાં ફર્સ્ટ જ નાઇટ્રોજન ઉપર સાઇડ ચેન છે એ અટેચ થયેલી છે. બરાબર, અને એ સાઇડ ચેનમાં એટલીસ્ટ 1 એરોમેટિક રિંગ છે એ પ્રેઝન્ટ હોવી જોઈએ. બરાબર, એટલીસ્ટ 1 એરોમેટિક રિંગ છે એ પ્રેઝન્ટ હોવી જોઈએ. નાવ નેક્સ્ટ છે mechanism of action of the imidazole derivative. Mechanism of action of azoles. So all azoles act by inhibiting ergosterol biosynthesis through inhibition of 14 alpha demethylase enzyme. બરાબર, આપણે એના બાયોસિન્થેસિસના સ્ટેપમાં જોયું હતું કે લાનોસ્ટિરોલ છે એના 14th નંબરના કાર્બન ઉપર જે મિથાઇલ ગ્રુપ છે એનું ડીમિથાઇલેશન થાય છે અને ડીમિથાઇલેટેડ ઇન્ટરમીડિયેટ બને છે. બરાબર, ઇટ ઇઝ અ કી કન્વર્ઝન ફોર ધ સિન્થેસિસ ઓફ ergosterol. બરાબર, તો આ એન્ઝાઇમ છે એને આપણી ડ્રગ છે ઇનિબિટ કરે છે તો ફર્ધર ergosterolનું સિન્થેસિસ છે નહીં થઈ શકે. બરાબર, હવે હાઉ ધીસ એન્ઝાઇમ ઇઝ ઇનિબિટેડ બાય ડ્રગ? તો કે ડ્રગ મોલેક્યુલ કે અઝોલ્સ છે એ જે એન્ઝાઇમનું પ્રોસ્થેટિક ગ્રુપ છે ત્યાં આયન પ્રેઝન્ટ હોય છે, હિમ આયન એટલે કે ફેરસ આયન પ્રેઝન્ટ હોય છે, એની જોડે બાઇન્ડ થાય છે અને એને બ્લોક કરી દે છે. બરાબર, તો હવે નાવ ડીમિથાઇલેઝ એન્ઝાઇમ છે એની જોડે જેનું સબસ્ટ્રેટ છે લાનોસ્ટિરોલ એ બાઇન્ડ નહીં થઈ શકે. બરાબર, એટલે ફ્રી લાનોસ્ટિરોલનું કોન્સન્ટ્રેશન સેલમાં ઇન્ક્રીઝ થશે, એનું એક્યુમ્યુલેશન થશે. બરાબર, અને એની પાસે ergosterol જેવી કોઈ શેપ અથવા તો ફિઝિકલ પ્રોપર્ટી નથી, એટલે કે એનું સ્ટ્રક્ચર છે લાનોસ્ટિરોલનું એ ergosterol જેવું નથી હોતું. બરાબર, તો દેટ્સ વાય જે સેલ છે બરાબર એની પરમેબિલિટીમાં ચેન્જીસ થશે, એની પરમેબિલિટી ચેન્જ થશે, મેમ્બ્રેન છે લીકી બનશે. દેટ્સ વાય જે ઇમ્પોર્ટન્ટ ઓર્ગેનિક મોલેક્યુલ, સ્મોલ ઓર્ગેનિક મોલેક્યુલ છે, ઇમ્પોર્ટન્ટ આયન છે, ઇઝ ઇઝીલી સેલમાંથી લીક આઉટ થઈ જશે. બરાબર, અને જોડે જોડે જે મેમ્બ્રેનમાં ઇમ્બેન્ડેડ પ્રોટીન છે કે જે કેરિયર તરીકે એડ કરે છે, ન્યુટ્રિશન્સ એટલે કે ન્યુટ્રિયન્ટ મોલેક્યુલ છે એને સેલની અંદર પહોંચાડવા માટે જે કેરિયર તરીકેનું કામ કરે છે એ પણ પોતાનું ફંક્શન છે બરાબર નહીં કરી શકે. તો ટુગેધર એક્ટિવિટી જે આ મળે છે એના લીધેથી શું થશે કે ફંગલ સેલનું ડેથ થઈ જશે. તો અઝોલ છે આ રીતે એન્ટી ફંગલ એક્ટિવિટી છે એ પ્રોડ્યુસ કરે છે. બરાબર, નાવ નેક્સ્ટ છે અલાઇલ અમાઇન્સ એન્ડ અધર સ્ક્વેલિન ઇપોક્સિડેઝ ઇન્હિબિટર્સ. બરાબર, તો આ પણ એક એવો ક્લાસ છે ડ્રગનો કે જે ergosterol બાયોસિન્થેસિસને અફેક્ટ કરે છે અને એન્ટી ફંગલ એક્ટિવિટી છે એ પ્રોડ્યુસ કરે છે. બરાબર, તો અહીંયા એના ઇમ્પોર્ટન્ટ સ્ટ્રક્ચર અને એના એક્ઝામ્પલ આપેલા છે. બરાબર, તો જે પ્યોરલી અલાઇલ અમાઇન છે દેટ ઇઝ નેપ્ટીફાઇન એન્ડ ટર્બિનાફાઇન, બોથ આર ધ પ્યોરલી અલાઇલ અમાઇન. એના સ્ટ્રક્ચરમાં જુઓ કે અલાઇલ ગ્રુપ છે એરોમેટિક રિંગ જોડે જે નેપ્ટીફાઇનમાં એરોમેટિક રિંગ જોડે જે ડાયરેક્ટલી ડબલ બોન્ડ CH2 અટેચ થયેલું છે અને એની જોડે અગેન CH2 છે સિંગલ બોન્ડથી આખું 3 કાર્બનનું જે ગ્રુપ છે દેટ ઇઝ નોન એઝ ધ અલાઇલ ગ્રુપ. બરાબર, અને એની જોડે નાઇટ્રોજન એટલે કે અમાઇન ફંક્શન છે અટેચ થયેલું છે, દેટ્સ વાય ધે આર નોન એઝ ધ અલાઇલ અમાઇન્સ. બરાબર, તો નેપ્ટીફાઇન અને ટર્બિનાફાઇન એવું છે કે જેમાં આ ટાઈપનું સ્ટ્રક્ચર છે પ્રેઝન્ટ છે, દેટ્સ વાય ધે આર પ્યોરલી અલાઇલ અમાઇન્સ. હવે એના સિવાયના જે બ્યુટીનાફાઇન છે, ટોલનાફ્ટેટ છે, એના બીજા જે એક્ઝામ્પલ છે. બરાબર, તો દે આર નોટ અલાઇલ અમાઇન બટ એની મિકેનિઝમ ઓફ એક્શન છે અલાઇલ અમાઇન જેવી છે, દેટ્સ વાય એને આપણે આ ક્લાસમાં છે ઇન્ક્લુડ કરેલા છે. બરાબર, નેક્સ્ટ આપણે એની મિકેનિઝમ ઓફ એક્શન જોઈએ અલાઇલ અમાઇનની. તો ધીસ ડ્રગ્સ એક્ટ થ્રુ ઇનિબિશન ઓફ એન્ઝાઇમ સ્ક્વેલિન ઇપોક્સિડેઝ. બરાબર, તો આ પણ ergosterol બાયોસિન્થેસિસ ઇનિબિટ કરે છે થ્રુ ઇનિબિશન ઓફ એન્ઝાઇમ
સ્ક્વેલિન ઇપોક્સિડેઝ. જે ફર્સ્ટ સ્ટેપ જ આપણે જોયું કે સ્ક્વેલિનમાંથી સ્ક્વેલિન ઇપોક્સાઇડ બને છે વિથ ધ હેલ્પ ઓફ એન્ઝાઇમ સ્ક્વેલિન ઇપોક્સિડેઝ. બરાબર. તો ડ્રગ છે સ્ક્વેલિન ઇપોક્સિડેઝ એન્ઝાઇમ જોડે બાઇન્ડ થઈ જશે અને એને બ્લોક કરી દેશે. તો અગેન પ્રિકર્સર જે સ્ક્વેલિન છે એની જોડે એન્ઝાઇમ જોડે બાઇન્ડ નહીં થાય અને ફર્ધર રિએક્શન જે છે બરાબર એ ફોલો નહીં થાય. બરાબર. તો હવે આ જે સ્ક્વેલિન ઇપોક્સિડેઝ એન્ઝાઇમનું ઇનિબિશન થશે એના લીધેથી ટુ ઇફેક્ટ પ્રોડ્યુસ થશે કે જેના લીધેથી ફંગી ટોક્સિક ઇફેક્ટ છે પ્રોડ્યુસ થાય છે. બરાબર. તો ફર્સ્ટ જે છે કે સ્ક્વેલિન ઇપોક્સિડેઝ ઇનિબિશન ડિક્રીઝ ઇન ટોટલ સ્ટીરોલ કન્ટેન્ટ. બરાબર. તો ટોટલ સ્ટીરોલ કન્ટેન્ટ જે છે એ ડિક્રીઝ કરાવશે. બરાબર. કેમ કે સિન્થેસિસ નથી થતું એર્ગોસ્ટેરોલનું એટલે અલ્ટિમેટલી સ્ટીરોલ કન્ટેન્ટ છે ડિક્રીઝ થશે. તો એના લીધેથી શું થશે કે મેમ્બ્રેનની ફિઝિકો કેમિકલ પ્રોપર્ટીઝ છે ચેન્જ થશે. જેમ આપણે આગળ ડિસ્કસ કર્યું રિઝલ્ટ્સમાં એ જ રીતે ફિઝિકો કેમિકલ પ્રોપર્ટીઝ ચેન્જ થશે, અલ્ટર થશે એટલે શું થશે કે સ્મોલ ઓર્ગેનિક મોલેક્યુલ્સ જે છે અને આયન છે બરાબર એનું શું થઈ જશે લીક આઉટ થઈ જશે સેલમાંથી. બરાબર. તો એના લીધેથી પીએચ બેલેન્સ છે સેલની એ નહીં રહે અને સેલ છે રપ્ચર થઈ જશે. અને બીજું જે મેમ્બ્રેન ઇમ્બેડેડ પ્રોટીન છે મેમ્બ્રેનમાં પ્રોટીન પ્રેઝન્ટ છે વિચ આર એક્ટ એઝ એ ન્યુટ્રિયન્ટ કેરિયર. બરાબર. એ પણ પોતાનું ફંક્શન બરાબર નહીં કરી શકે અને અલ્ટિમેટલી ફંગલ સેલ છે એનું ડેથ થઈ જશે. બરાબર. નેક્સ્ટ ઇફેક્ટ શું આવશે તો કે સ્ક્વેલિન ઇપોક્સિડેઝ ઇનિબિશન રિઝલ્ટ્સ ઇન બિલ્ડઅપ ઓફ હાઇડ્રોકાર્બન સ્ક્વેલિન વિધિન ફંગલ સેલ. બરાબર. તો ફંગલ સેલની અંદર એટલે શું થાય છે સ્ક્વેલિનનું કોન્સન્ટ્રેશન છે ઇન્ક્રીઝ થાય. સ્ક્વેલિનનું ફર્ધર જે રિએક્શન થવી જોઈએ સ્ક્વેલિન ઇપોક્સાઇડ બનવું જોઈએ લાનોસ્ટિરોલ બનવું જોઈએ એ આગળની પ્રોસેસ નથી થતી. તો દેટ્સ વાય સ્ક્વેલિન છે હાઇડ્રોકાર્બન છે વન ટાઈપ ઓફ હાઇડ્રોકાર્બન એ ફંગલ સેલની અંદર એનું કોન્સન્ટ્રેશન છે ઇન્ક્રીઝ થશે અને હાયર કોન્સન્ટ્રેશન ઓફ સ્ક્વેલિન ઇટ્સ સેલ્ફ ટોક્સિક ટુ ધ ફંગલ સેલ એટલે કે એ ફંગલ સેલ માટે ટોક્સિક છે અને સેલને કિલ કરી દેશે. બરાબર. તો અલ્ટિમેટલી એન્ટી ફંગલ એક્ટિવિટી છે એ પ્રોડ્યુસ થાય છે. બરાબર. નેક્સ્ટ છે uses of different azoles and allyl amine derivative of antifungal drug. તો ફર્સ્ટ છે કીટકોનાઝોલ. એના કેટલીક 2-3 ડ્રગના આપણે એક્ઝામ્પલ લીધેલા છે. બરાબર. કોમન યુઝીસ આપને ખબર છે એન્ટીફંગલ ડ્રગ તરીકે યુઝ થાય છે. પણ સ્પેશિયલી જોઈએ કીટકોનાઝોલ તો ઇટ ઇઝ અ વન મોલેક્યુલ વિચ ઇઝ યુઝડ સિસ્ટેમિકલી એટલે કે સિસ્ટેમિક ઇન્ફેક્શન થયેલું એમાં કીટકોનાઝોલ યુઝ થાય છે અઝોલ્સમાંથી. બરાબર. બાકીના બધા જેટલા અઝોલ છે એ ટોપિકલી યુઝ થાય છે. બરાબર. કીટકોનાઝોલ એવું છે કે જે સિસ્ટેમિક પણ યુઝ થઈ શકે છે. ઇટ ઇઝ યુઝડ નોન મેનેજિયલ ફંગલ ઇન્ફેક્શન ઇન નોન ઇમ્યુનો સપ્રેસ્ડ પેશન્ટ. બરાબર. એવા પેશન્ટ કે જેમાં ઇમ્યુન સિસ્ટમ છે એ સપ્રેસ થયેલી ના હોવી જોઈએ એવા પેશન્ટમાં જ્યારે નોન મેનેજિયલ ફંગલ ઇન્ફેક્શન થયેલું એટલે કે મેનિન્જીસ સિવાયના કોઈ પણ ફંગલ ઇન્ફેક્શનમાં આ યુઝ થઈ શકે છે. ફોર એક્ઝામ્પલ છે મ્યુકોઝલ કેન્ડિડિયાસિસ. આ બધું શું છે આપણે ઓલરેડી ફર્સ્ટ લેક્ચરમાં આપણે ડિસ્કસ કરી લીધું છે કે કેન્ડિડિયાસિસ શું છે ડર્મેટોફાઇટોસિસ શું છે. બરાબર. ધીસ ઓલ આર ધ ડિફરન્ટ ટાઈપ ઓફ ફંગલ ઇન્ફેક્શન ઓર નોન એઝ ધ માઇકોસિસ માઇકોટિક ઇન્ફેક્શન્સ. બરાબર. તો એમાં કીટકોનાઝોલ છે યુઝ થાય છે એટલે કે બ્રેન અને સ્પાઇનલ કોડનું જે મેનિન્જીસ લેયર છે આઉટર લેયર છે એમાં જે ઇન્ફેક્શન થયું હોય એના સિવાયના કોઈ પણ ઇન્ફેક્શનમાં કીટકોનાઝોલ છે યુઝ થઈ શકે છે એક્સેપ્ટ નોન મેનિન્જિયલ ફંગલ ઇન્ફેક્શન. દેન છે ક્લોટ્રીમાઝોલ. Clotrimazole used as a topical agent to cure dermatophyte infection, cutaneous candidiasis, vulvovaginal candidiasis and other skin infection. As well as ringworm infection માં પણ clotrimazole છે useful છે. Then fluconazole, it is indicated for the treatment of systemic candida infections and cryptococcal meningitis. એટલે કે અહીં આપેલું છે કે બ્રેઇનમાં જે ઇન્ફેક્શન થઈ જશે બ્રેઇનની મેનિન્જીસ જે છે આઉટર લેયર છે એમાં ક્રિપ્ટોકોકલ છે ક્રિપ્ટોકોકિયા ઇઝ વન ટાઈપ ઓફ ફંગલ સ્પીસીસ એના લીધેથી જે ઇન્ફેક્શન થઈ જાય તો એમાં ફ્લુકોનાઝોલ જે છે એ યુઝફુલ છે. બરાબર. લાસ્ટ છે અલાઇલ અમાઇન્સ ઇન અધર સ્ક્વેલિન ઇપોક્સિડેઝ ઇન્હિબિટર્સ. હવે આ જે ક્લાસ છે દે હેવ ધ
લો માર્જિન ઓફ ઇફેક્ટિવનેસ દેન ધ અઝોલ્સ. બરાબર, અઝોલ્સ કરતાં એની ઇફેક્ટિવનેસ ઓછી છે એન્ડ દેટ્સ વાય ઇફેક્ટિવ ઓનલી અગેન્સ્ટ ડર્મેટોફાઇટ્સ, એટલે કે જે ટોપિકલ ઇન્ફેક્શન થશે સ્કિન, હેર અથવા તો નેલમાં, એ ટાઈપના ફંગલ ઇન્ફેક્શનમાં જ અલાઇલમાઇન્સ અને સ્ક્વેલિન ઇપોક્સિડેઝ ઇન્હિબિટર છે એ યુઝફુલ થાય છે. થેન્ક યુ.